ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીનો આજે 63મો જન્મદિવસ હોવાથી સુરત ખાતે પણ ઉજવણી કરવામાં આવી હતી. મુખ્યમંત્રીએ પોતાનો જન્મદિવસ હોમ ટાઉન રાજકોટમાં અલગ રીતે ઉજવ્યો હતો, જ્યારે સુરત ખાતે ધારાસભ્ય હર્ષ સંઘવી દ્વારા નવી સિવિલ હોસ્પિટલમાં જન્મદિવસની ઉજવણી કરાઈ હતી અને ગરીબ બાળકો સહિત નર્સિંગ સ્ટાફ સાથે મુખ્યમંત્રીના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં એક સંકલ્પ લેવામાં આવ્યો હતો કે આવનારા ગણેશ ચતુર્થી તહેવારમાં ઉજવણી માટેની મૂર્તિની સ્થાપના કરી પર્યાવરણને બચાવવામાં આવશે. આ ઉપરાંત દર મહિને હવે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા મન કી બાત રેડિયો પર કરશે, એક દિવસે મન કી બાત પૂર્ણ થયા બાદ જે ગરીબ બાળકનો જન્મદિવસ હશે એની ઉજવણી કરવામાં આવશે એવું ધારાસભ્ય હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. મુખ્યમંત્રીશ્રીનો જન્મદિવસના નિમિત્તે સુરત સિવિલ હોસ્પિટલના સ્ટાફ તરફથી અને નર્સિંગ એસોસિએશન તરફથી દર વર્ષની જેમ આ વર્ષે બી નાના ભૂલકાઓ જે બીમાર બાળકોને ચહેરા ઉપર ખુશી લાવવાનો એક કાર્યક્રમ આજે જે આયોજન કરવામાં આવેલો હતો એ અદ્ભુત કાર્યક્રમ હતો. ફ્રૂટ વિતરણ તો કર્યું જ, સાથે સાથે કેક કટ કરીને આવનારા દિવસોમાં જે મન કી બાત જે તે દિવસે પ્રધાનમંત્રીશ્રી જે સંબોધે છે એમના સંબોધન પછી આ મન કી બાતના દિવસે તમામ નર્સિંગ એસોસિએશનને સિવિલ હોસ્પિટલના સ્ટાફ તરફથી જે કોઈ બાળકોની એ મહિનામાં બર્થડે હોય એ એક સાથે ત્યાં કેક કટિંગ કરીને ઉજવવામાં આવશે, જેના કારણે દર મહિને બાળકોના ચહેરાઓ પર સ્મિત લાવવાનું કાર્ય જે હોસ્પિટલના સ્ટાફ તરફથી જે કરવામાં આવેલું છે અદ્ભુત કાર્ય છે. જન્મદિવસ મુખ્યમંત્રીશ્રીનો છે, મુખ્યમંત્રીશ્રીએ અનેક એવા કાર્યો કર્યા છે કે જેના કારણે આપણે મા અમૃતમ યોજનાની વાત કરીએ તો મા અમૃતમ યોજનાના માધ્યમથી આજે ઘણા એવા પરિવારોની અંદર જે આર્થિક પાયમાલ થઈ જતા હતા અનેક બીમારીઓની અંદર એની બદલે આર્થિક રીતે ઘરની અંદર કોઈ બી પ્રકારનું નુકસાન વગર લોકોને ટ્રીટમેન્ટ મળે એ એમની યોજનાને લઈને આજે હું જોઉં છું. તો આ જ પ્રકારે નર્સિંગ એસોસિએશને બી એક ખૂબ જ ઉંડાણપૂર્વક કાર્ય કર્યું છે અને એ લોકોને અભિનંદન બી આપું છું. આદરણીય મુખ્યમંત્રીશ્રીને જન્મદિવસની. રિપોર્ટિંગ બાય યાસીન દાના, BTS ન્યૂઝ, સુરત.